હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતે બટેકાનો મસાલો અને એકદમ ચટપટું તીખું અને મીઠું પાણીપુરીના પાણીની રેસીપી. પાણીપુરીનું ચટપટું તીખું પાણી બનાવવા માટે મેં અહીંયા 3 મોટી ચમચી આખા ધાણા લીધા છે, 2 ચમચી આખું જીરું, 6 નંગ કશ્મીરી લાલ મરચાં લીધા છે. તમારી પાસે કશ્મીરી લાલ મરચાં ન હોય તો તમે કોઈ પણ લાલ મરચાંનો ઉપયોગ કરી શકો. હવે ત્રણેય વસ્તુને ગેસની ફ્લેમ લો રાખી અને શેકી લઈશું, જેથી એમાં ભેજ છે એ નીકળી જાય. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને ત્રણેય વસ્તુ શેકાઈ ગઈ છે. હવે એને ઠંડી પડવા દઈશું. ઠંડુ પડે પછી આપણે મિક્સર જારમાં એડ કરવાનું છે. તો એકદમ સરસ ઠંડુ પડી ગયું છે. હવે મરચાંના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરીશું અને સાથે શેકેલા ધાણા અને જીરું પણ ઉમેરીશું અને ભૂકો કરી લઈશું. તો એકદમ સરસ આ રીતનો ભૂકો થઈ ગયો છે. તો હવે આપણે તીખું પાણી બનાવી લઈએ. તો તેના માટે ફુદીનાના પાન લીધા છે. પાનને મેં ધોઈ લીધા છે અને ડાળીમાંથી એક પાન છૂટું પાડી અને લીધું છે. એની અંદર જે ડાળીનો ભાગ આવે છે એ આપણે અહીંયા ઉમેરવાનો નથી, કારણ કે ડાળીથી પાણી છે એનો સ્વાદ કડવો થઈ જશે. એટલા માટે પાન છૂટા કરીને લેવાના છે. અને અહીંયા ફુદીનાનું પ્રમાણ થોડું વધારે રાખીશું. અને એની સાથે મેં કોથમીર લીધી છે. તો કોથમીરને ડાળી સાથે લેવાની છે, કારણ કે દાંડલી નાખવાથી એનો ટેસ્ટ સરસ આવે છે. તો આ રીતની જે કૂણી દાંડલી આવે છે એ લેવાની છે. અને ધાણા છે એ આપણે ફુદીના કરતાં થોડા વધારે લેવાના છે. તો હવે ફુદીનાના પાન મિક્સરની અંદર એડ કરીશું અને સાથે કોથમીર પણ ઉમેરીશું. 3 મરચાં લીધા છે એ ઉમેરીશું. તમારે જે પ્રમાણે તીખું પાણી કરવું હોય એ પ્રમાણે તમે મરચાંનો ઉપયોગ અથવા તો મરચીનો ઉપયોગ કરી શકો. 2 આદુના ટુકડા લીધા છે, 10 કળી જેટલું લસણ, 1 લીંબુનો રસ, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી ચાટ મસાલો, અડધી ચમચી સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે પેસ્ટ બનાવી લઈએ. પાણીની જેટલી જરૂર પડે એટલું જ ઉમેરવાનું છે. તો પેસ્ટ બનીને તૈયાર છે. હવે પાણી બનાવી લઈએ. તો પેસ્ટને મોટા બાઉલમાં ઉમેરીશું અને મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી અને પાણી બાઉલમાં ઉમેરી દઈશું. થોડા બરફના ટુકડા ઉમેરીશું અને હવે જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું. હવે આપણે ઘરે જે મસાલો બનાવેલો છે પાણીપુરીનો એ ઉમેરીશું. તો અહીંયા 2 ચમચી જેટલો મસાલો ઉમેરીશું અને વધારે જરૂર પડે તો વધારે પણ તમે ઉમેરી શકો. તો મસાલો ઉમેરીને હવે પાણીને મિક્સ કરી લઈશું. તો એકદમ ચટપટું અને તીખું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે થોડીવાર માટે આ પાણીને આપણે ફ્રીજમાં રાખી દઈશું અને ત્યાં સુધીમાં એકદમ ટેસ્ટફુલ એવું મીઠું પાણી બનાવી લઈશું. તો મીઠું પાણી બનાવવા માટે મેં અહીંયા 50 ગ્રામ આંબલી લીધી છે. એક પેનની અંદર એડ કરીશું અથવા તો તમે કોઈ પણ વાસણની અંદર એડ કરી શકો. એની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને ગોળ લીધો છે મેં અહીંયા. તો જેટલી આંબલી લીધી હોય એનાથી થોડો વધારે ગોળ લેવાનો છે. તો મેં અહીંયા 50 ગ્રામ આંબલીની સામે 70 ગ્રામ જેટલો ગોળ લીધો છે અને પાણી થોડું થોડું ગરમ થાય પછી જ આપણે ગોળ ઉમેરવાનો છે. તો ગોળ અને આંબલીનું પાણી ઉકળી ગયું છે. હવે એની અંદર 1 ચમચી ચાટ મસાલો ઉમેરીશું, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી સૂંઠ પાવડર, 1 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા કશ્મીરી મરચાંનો કલર છે એકદમ સરસ આવશે. અને જો તમારે થોડું તીખું પાણી બનાવવું હોય તો તમે રેગ્યુલર લાલ મરચું આવે એ પણ ઉમેરી શકો. હવે ગોળ અને આંબલીને 10 મિનિટ જેવું થઈ ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. હવે થોડીવાર ઠંડુ પડવા દઈશું. પલ્પ ઠંડો પડી ગયો છે. હવે આપણે એક બાઉલની અંદર ચાળણી રાખી અને ચાળણીની મદદથી આપણે પલ્પને ગાળી લઈશું અને એમાંથી આંબલી છે એ કાઢી લઈશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આ રીતે પલ્પ કાઢી લઈશું. તો હવે મીઠું પાણી છે એ થોડું ઘટ્ટ છે, તો થોડું પાણી ઉમેરીશું. તો આપણે અહીંયા જરૂર હોય એ પ્રમાણે પાણી ઉમેરી અને મિક્સ કરવાનું છે. તો હવે આપણું મીઠું પાણી પણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર મીઠું ઉમેરેલું નથી, તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે ઉપરથી થોડી બૂંદી અને કાપેલી કોથમીર ઉમેરી અને મિક્સ કરીને ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશું
અને ત્યાં સુધીમાં બટાકાનો મસાલો બનાવી લઈશું. બટાકાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા 4 બટાકાને બાફીને લીધા છે અને ઠંડા પણ પડી ગયા છે. તો હવે સૌથી પહેલાં બટાકાની છાલ ઉતારી લઈશું અને ટુકડા કરી લઈશું. તો અહીંયા બટાકાનો છૂંદો નથી કરવાનો, આપણે નાના ટુકડા કરવાના છે. તો આ રીતે ટુકડા કરવાથી મસાલો છે એકદમ છૂટો છૂટો બનશે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી બનશે. તો હવે બટાકાના ટુકડા છે આ રીતના કરી લઈશું. તો બટાકાના ટુકડા થઈ ગયા છે. હવે મેં એક વાટકી ફણગાવીને બાફેલા ચણા લીધા છે એ ઉમેરીશું. એક વાટકી ફણગાવેલા મગને બાફીને લીધા છે એ ઉમેરીશું. અહીંયા તમે મગ અને ચણાને એકસાથે બાફીને લઈ શકો. હવે આપણે જે તીખું પાણી બનાવવા માટે મસાલો તૈયાર કરેલો છે 1 ચમચી એ ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું, ઝીણી સમારેલી કોથમીર. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા હળવા હાથે મિક્સ કરીશું. તો મસાલો મિક્સ થઈ ગયો છે. તો એકદમ સરસ બટાકાનો એકદમ છૂટો છૂટો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મેં આ 3 થી 4 ડુંગળીને આ રીતે સમારીને લીધી છે. જો તમારે બટાકાના મસાલાની અંદર મિક્સ કરવી હોય તો તમે કરી શકો. હું અહીંયા અલગ રાખું છું. બંને પાણીને ફ્રીજમાંથી કાઢી લીધા છે. તો આપણું તીખું અને મીઠું પાણી તૈયાર છે અને મસાલો પણ તૈયાર છે. તો હવે બંને પાણીને આ રીતે મિક્સ કરી લઈશું એકવાર અને આપણે પાણીને ગાર્નિશ કરી લઈશું. તો ગાર્નિશ કરવા માટે આપણે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. હવે આપણે જે મસાલો બનાવેલ છે એ ઉમેરીશું. ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. થોડી ગુલાબની પાંદડી ઉમેરીશું. લીંબુની સ્લાઇસ બનાવીને તૈયાર રાખેલી છે એ ઉમેરીશું અને ઉપરથી થોડી બૂંદી ઉમેરીશું. તો તદ્દન નવી રીતે બનાવેલો બટાકાનો મસાલો, ચટાકેદાર અને સુપર ટેસ્ટી તીખું પાણી સાથે ટેસ્ટફુલ ખાટું મીઠું પાણી બનીને તૈયાર છે. તો જોતાં જ મોઢામાં પાણી આવે એવી ચટપટી પાણીપુરી સર્વ કરીશું.